હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ કૃષ્ણા એજ્યુકેશન. મિત્રો, આજે આપણે જોઈએ ગુજરાતી સાહિત્ય. મિત્રો, આ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલ અગાઉ 10 વર્ષમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તમે ધ્યાનથી આખો વિડીયો જોઈજો, ત્યાં ખૂબ ઉપયોગી છે. તો ચલિए वीडियो को शुरू करते हैं. क्वेश्चन पहलो, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ પુસ્તકના લેખક કોણ છે? તો આન્સર છે નારાયણ દેસાઈ. ક્વેશ્ચન બીજો, હું માનવ થાવ તો ઘણું, આ પંક્તિ કયા કવિની છે? તો આમનો આન્સર આવશે સુંદરમ. ક્વેશ્ચન ત્રીજો, જનનીની જોડ સખી નહીં જડે રે રોલ, આ પંક્તિ કોની રચેલી છે? એમનો આન્સર આવશે બોટાડકર. ક્વેશ્ચન ચોથો, કયો લોકનાટ્યનો પ્રકાર નથી? તો એ આવશે એકાંકી. ક્વેશ્ચન પાંચમો, ગુજરાતમાં શ્રેષ્ઠ કવિ નાનાલાલ શેના માટે પ્રખ્યાત છે? તો એમનો આન્સર આવશે ડોલન શૈલી માટે. ક્વેશ્ચન છઠ્ઠો, કલમને ખોળે શું, આ વિધાન કોનું છે? આન્સર આવશે નર્મદનું છે. ક્વેશ્ચન 7, બાળકોની મુસારીમાં કોના માટે વપરાય છે? તેમનો આન્સર આવશે ગીજુભાઈ બધેકા. ક્વેશ્ચન 8મો, કયા ગુજરાતી લેખકનું તખલ્લુસ દ્વિરેફ છે? એમનો આન્સર આવશે રામનારાયણ પાઠક. ક્વેશ્ચન 9મો, રણજીતરામ સુવર્ણચંદ્ર કોણ એનાયત કરે છે? એમનો આન્સર આવશે ગુજરાત સાહિત્ય સભા. ક્વેશ્ચન 10મો, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદ ભરી ત્યાં આપણી, એ પંક્તિ કોની છે? એમનો આન્સર આવશે કવિ કલાપીની. ક્વેશ્ચન 11, ગુજરાતનો નાથ નવલકથાના લેખક કોણ છે? એમનો આન્સર આવશે કનૈયાલાલ મુનશી. ક્વેશ્ચન 12, વૈષ્ણવ જન તો તેને રે કહીએ કોને રચેલી પંક્તિઓ છે? એમનો આન્સર આવશે નરસિંહ મહેતા. ક્વેશ્ચન 13, પ્રસિદ્ધ ગુજરાતી ગીત કોઈનો લાડકવાયો ના રચયિતા કોણ છે? એમનો આન્સર આવશે ઝવેરચંદ મેઘાણી. ક્વેશ્ચન 14, ગુજરાતી ભાષાનો સાર્થ જોડણી કોશ કઈ સંસ્થાનું પ્રકાશન છે? એમનો આન્સર આવશે ગુજરાત વિદ્યાપીઠ. ક્વેશ્ચન 15, માનવીની ભવાઈ નવલકથાના લેખક કોણ છે? તેમનો આન્સર આવશે પન્નાલાલ પટેલ. જો મિત્રો તમને વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઈક કરી દેજો મિત્રો. ક્વેશ્ચન 16, મારી હકીકત કોની આત્મકથા છે? એમનો આન્સર આવશે કવિ નર્મદની. ક્વેશ્ચન 17, સરસ્વતીચંદ્ર નવલકથાના લેખક કોણ છે? એમનો આન્સર આવશે ગોવર્ધનરામ ત્રિપાઠી. ક્વેશ્ચન 18, ગુજરાતના મુખ સેવક એટલે કોણ? એમનો આન્સર આવશે રવિશંકર મહારાજ. ક્વેશ્ચન 19, ગુજરાતી સાહિત્યમાં પ્રથમ નવલકથા લખનાર કોણ છે? તો એ છે નંદશંકર તુળજાશંકર મહેતા, પ્રથમ નવલકથા લખનાર. ક્વેશ્ચન 20, સત્યના પ્રયોગો આત્મકથાના લેખક કોણ છે? તો એમનો આન્સર આવશે શ્રી મોહનદાસ કરમચંદ ગાંધી. ક્વેશ્ચન 21, ગુજરાતી ભાષાનું સૌપ્રથમ નાટક લક્ષ્મી કોની રચના છે? તેમનો આન્સર આવશે દલપતરામની. ક્વેશ્ચન 22, લાભશંકર ઠાકર બીજા કયા નામે જાણીતા છે? તો એમનો આન્સર આવશે પુનર્વસુ. ક્વેશ્ચન 23, લીલેલો ઢાળ કાવ્ય સંગ્રહના સર્જક કોણ છે? તેમનો આન્સર આવશે પ્રિયકાંત મનિયાર. મિત્રો, વિડીયોને એક લાઈક કરી દેજો. ક્વેશ્ચન 24, સિદ્ધાર્થ શિરોમણી ગ્રંથ કયા વિષય સાથે સંબંધિત છે?
એમનો આન્સર આવશે વિજ્ઞાન. ક્વેશ્ચન પછી, શ્રી કનૈયાલાલ મુનશી એ શરૂ કરેલી સંસ્થા કઈ છે? એમનો આન્સર આવશે ભારતીય વિદ્યાભવન. મિત્રો, તમને એક ક્વેશ્ચન પૂછું છું કે કલાપી એ કોનું ઉપનામ છે અથવા તખલ્લુસ છે, તે તમે કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો ને શેર કરી દેજો.